સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે કે બપોર માટે કાંઈ નવું ટેસ્ટી એવું ખાવાનું મન થયું હોય તો ઘરની જ સામગ્રીઓમાંથી તો આપણે દૂધમાંથી લીંબુ કે વિનેગર વગર વધારે પનીર કે રીતે બને એ રીતે બનાવીશું અને એમાંથી આપણે પાલક પનીર ભુરજી બનાવીશું. તો તમે પનીર ભુરજી તો બહુ જ ખાધી હશે, પણ પાલક પનીર ભુરજી ક્યારેય નહીં ખાધી હોય, પરાઠા કે પાવ સાથે તમે એને સર્વ કરી શકો છો. તો ચાલો બનાવીએ. તો પહેલાં એક જાડા તળિયાવાળી કઢાઈ લેશો અને એમાં મેં પહેલાં થોડું પાણી ઉમેર્યું અને એમાં આપણે 1 લીટરથી થોડું ઉપર મેં અહીંયા ફૂલ ફેટ દૂધ બફેલો મિલ્ક લીધું છે, પણ તમારે ગાયનું દૂધ કે લો ફેટ દૂધ લેવું હોય તો એ પણ લઈ શકો છો. તો એકદમ સારી રીતે આપણે દૂધમાં એક ઉફાળો આવે એ રીતે દૂધને ઉકાળવાનું છે. તો એકવાર દૂધમાં ઉફાળો આવી જાય પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી અને પછી માત્ર 2 જ મિનિટમાં તમારું પનીર તૈયાર થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો દૂધમાં ઉભરો આવી ગયો છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને એમાં આપણે લીંબુ કે વિનેગર નહીં પણ 1 કપ દહીં, કોઈ પણ દહીં તમે લઈ શકો છો. થોડું 1-2 દિવસ જૂનું હોય એવું દહીં લેવાનું અને મેં દહીં ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું અને માત્ર 1 જ મિનિટમાં આ રીતે પનીર છે એ બની જશે. ગેસની આંચ હવે બંધ કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો લાઇટ ગ્રીનિશ આવું પાણી, યલોઇશ ગ્રીનિશ જેવું, એટલે આપણું પનીર તૈયાર થઈ ગયું. તો આવું પાણી દેખાય એટલે તમારે ગેસની આંચ તરત જ બંધ કરી દેવાની અને આ રીતે ચારણીમાં હવે આ પનીરને આપણે કાઢી લઈશું. તો એક બાઉલમાં ચારણી મૂકી અને આ રીતે આપણે ગાળી લેશું એટલે પનીર અને પાણી બે અલગ થઈ જશે. હવે જે આ પાણી છે એ તમે રોટલીના લોટ બાંધવામાં, શાકની ગ્રેવીમાં કે દાળમાં પણ ઉમેરી શકો છો. બહુ ગુણકારી એવું છે એટલે ફેંકવાનું નથી. તમે બોટલમાં ભરી રેફ્રિજરેટરમાં પણ રાખી શકો છો. પનીરને આ રીતે નીતરવા માટે હું એક બાઉલમાં સાઈડમાં મૂકી દઈશ. તો પનીર આપણું તૈયાર. હવે આપણે એમાંથી આપણે પાલક પનીર ભુરજી બનાવીશું. એના માટે મેં એક કડાઈ લીધી છે. કડાઈ ગરમ થઈ જાય એટલે 1 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. ઘીને હલકું પીગળવા દઈશું. અડધો ટેબલસ્પૂન જેટલું તેલ, અડધો ટેબલસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જીરાનો કલર હલકો આ રીતે બદલાવા દઈશું. જેવો જીરાનો કલર થોડો બદલાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, અડધો ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું. અહીંયા લસણ ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાનું. મિક્સ કરી અને 1 મિનિટ જેવું મેં સાતળી લીધું. 1 મિનિટ પછી આપણે 2 ડુંગળી ઝીણી કટ કરેલી ઉમેરી દઈશું. અહીંયા ડુંગળી ન ખાતા હોય તો કોબી ઉમેરવાની. સારી રીતે મિક્સ કરી અને આપણે ડુંગળીને 3થી 4 મિનિટ જેવું સાતળી લઈશું. તો એકદમ સારી રીતે થોડી પિંક એવી અને આ રીતે ટ્રાન્સપરન્ટ જેવી થઈ જાય ત્યાં સુધી સાતળી લેવાનું. તો આ રીતે મેં હવે સાતળી લીધું છે. હવે 1 કેપ્સિકમના ટુકડા આ રીતે કરી ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને 2 મિનિટ જેવું આપણે એને પણ સારી રીતે સાતળી લઈશું. તો મીડિયમ ફ્લેમ પર જ હું સાતળી રહી છું. હવે જો વટાણાની સિઝન હોય તો તમે ગ્રીન વટાણા પણ ઉમેરી શકો છો. તો આ રીતે એકદમ સારી રીતે તમે જોઈ શકો છો કેપ્સિકમ સતળાઈ ગયું છે. 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી મિક્સ કરી દઈશું. એટલે આ રીતે થોડું સાતળશો હળદરને એટલે ભુરજીનો કલર બહુ સારો એવો આવશે. હવે આપણે એમાં 3 કપ પાલક, તો એક મેં મોટો બંચ લીધો અને મેજર કર્યો તો 3 કપ જેટલું થયું. તો સારી રીતે ધોઈ એકદમ નિતારી દેવાનું અને પછી આ રીતે પાતળી એને સ્લાઇસ કરી અને ઉમેરી દઈશું. મિક્સ કરીશું. થોડી જ વારમાં પાલક છે એ આ રીતે શ્રિંક થઈ જશે અને હવે પાલકને આપણે 3થી 4 મિનિટ માટે થવા દેવાની છે. એટલે જે પાણી એનું થશે એ પણ ડ્રાય થઈ જશે. 3થી 4 મિનિટ પછી આપણે ટમેટાં 2 ઝીણા કટ કરેલા ઉમેરી દઈશું અને સાથે એમાં મીઠું ઉમેરી દઈશું. 1 ટીસ્પૂનથી થોડું ઉપર અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી 2થી 3 મિનિટ જેવું ટમેટાને પણ સાતળી લઈશું. સાથે સાથે પાલક પણ બહુ સારી રીતે સતળાઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો હવે પાલક પણ સોફ્ટ થઈ ગઈ, ટમેટાં પણ સોફ્ટ થઈ ગયા અને જે તેલ અને ઘી આપણે થોડું ઉમેર્યું હતું એ પણ થોડું આ રીતે અલગ થઈ ગયું. ત્યારે આપણે એમાં મસાલામાં તો 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું, તીખું તમને જોવે તો થોડું તીખું પણ ઉમેરી શકો છો. અડધો ટેબલસ્પૂન કિચન કિંગ મસાલો કે પછી પાઉંભાજી મસાલો પણ ઉમેરી શકો છો અને અડધો ટેબલસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું. મિક્સ કરી દઈશું. તો મીઠું અહીંયા તમારે ધ્યાન રાખીને ઉમેરવાનું છે. ચાટ મસાલામાં પણ મીઠું હોય. મિક્સ કરી 1થી 2 મિનિટ જેવું મસાલાઓને સાતળી લઈશું. તો આ રીતે એકદમ સારી રીતે સતળાઈ ગયું છે. હવે આપણે એમાં સ્લો ફ્લેમ કરી દઈશું અને
પનીર જે આપણે રેડી કરી અને સાઈડમાં રાખ્યું હતું એ હાથેથી આ રીતે ક્રમ્બલ કરી ઉમેરી દઈશું. તો અહીંયા જો તમારે રેડીમેડ પનીર તો તૈયાર પનીર વાપરવું હોય તો 250 ગ્રામ જેટલું પનીર તમારે ઉમેરી દેવાનું. તો ફૂલ ફેટ દૂધમાંથી 250 ગ્રામ જેટલું બને, ગાયના દૂધમાંથી ઓછું બને. હાથેથી આ રીતે ક્રમ્બલ કરીને કે પછી તમે પૂરું આ રીતે ઉમેરી અને પછી મિક્સ પણ કરી શકો છો. પનીર સાથે જ 1 ટેબલસ્પૂન જેટલું બટર ઉમેરી અને મિક્સ કરી દઈશું. એટલે બટર છે એ લાસ્ટમાં અને પનીર સાથે જ ઉમેરવાનું, તો એનો ટેસ્ટ છે એ શાકમાં બહુ સારો એવો આવશે. મિક્સ કરી અને માત્ર 2 મિનિટ જેવું આપણે એને થવા દઈશું. તો સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ થવા દેવાનું છે અને તમે જોઈ શકો છો શાકનો કલર પણ બહુ સારો એવો આવી ગયો છે. તો સારી રીતે હવે આપણે થોડું 1 મિનિટ જેવું તેલ અલગ થાય ત્યાં સુધી જ થવા દેવાનું. આ રીતે થોડું તેલ તમને દેખાવા લાગે એટલે જે આપણે પનીર બનાવ્યું એનું પાણી છે તો એ તમારે ઉમેરવાનું. તમે રેડીમેડ પનીર વાપરતા હોય તો ગરમ પાણી થોડું તમારે ઉમેરી દેવાનું. તો અહીંયા લગભગ મેં પોણો કપ જેટલું પાણી ઉમેરી દીધું. 2 મિનિટ જેવું આપણે થવા દઈશું. 2 મિનિટ પછી આપણી ભુરજી છે એ તૈયાર છે. ગેસની આંચ બંધ કરી અને એને આપણે સાઈડમાં મૂકીશું. હવે અહીંયા તમે પરાઠા પણ સાથે સર્વ કરી શકો છો, પણ હું અહીંયા મસાલા પાઉં સર્વ કરી રહી છું. તો એના માટે બટર, એના પર થોડું લાલ મરચું પાવડર, થોડો આપણે લીલા ધાણા, થોડો પાઉંભાજીનો મસાલો અને આ રીતે આપણે પાઉં છે એને વચ્ચેથી કટ કરી અને આ રીતે મૂકીશું. આ રીતે પહેલાં ઉપર નીચે થોડું કોટિંગ કરી લઈશું અને પછી આ રીતે થોડું પ્રેસ કરી અને વચ્ચેથી પણ એને કોટ કરી લઈશું. અને આ રીતે આપણા મસાલા પાઉં તૈયાર છે. ગરમ ગરમ આપણી પાલક પનીર ભુરજી અને એના સાથે પાઉં કે પછી તમે સાદા જે રેગ્યુલર બ્રાઉન બ્રેડ કે મલ્ટીગ્રેઇન બ્રેડ આવે એ પણ વાપરી શકો છો. જ્યારે સર્વ કરો ત્યારે ઉપરથી થોડું બટર તમારે આ રીતે મૂકવાનું અને ડુંગળી અને ન ખાતા હોય તો કોબીનું કચુંબર બનાવી અને ગરમા ગરમ તમે પનીર ભુરજી સાથે ગરમા ગરમ મસાલા પાવને સર્વ કરો. તો કોઈ પણ તમને મહેમાનો આવવાના હોય કે સેટરડે સન્ડે તમારે કાંઈ નવું ખાવું હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસીપી તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.